નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા ચેનલમાં। દર વર્ષે ફાલ્ગુન માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ આવતી એક પવિત્ર અને મહાન રાત મહાશિવરાત્રી। આ રાત માત્ર જાગરણની નથી, આ રાત આત્મજાગૃતિની છે, ભક્તિ, વૈરાગ્ય અને મોક્ષનો માર્ગ બતાવતી રાત છે। આજે આપણે જાણશું મહાશિવરાત્રી વ્રત કથા, આ વ્રતનું મહાત્મ્ય અને કેવી રીતે અજાણ્યા ભાવે કરેલું પૂજન પણ ભગવાન શિવને પ્રસન્ન કરે છે। વિડિયો અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે અંતમાં તમને મળશે શિવ કૃપા મેળવવાનો એક અતિ ગુપ્ત ભાવ। મહાશિવરાત્રી વ્રત કથા પ્રારંભ। પ્રાચીન કાળની વાત છે। એક જંગલમાં એક ગરીબ શિકારી રહેતો હતો। તેનું જીવન દુઃખ, અભાવ અને સંઘર્ષથી ભરેલું હતું। એક દિવસ તે શિકાર કરવા માટે જંગલમાં ગયો, પણ આખો દિવસ પસાર થઈ ગયો, છતાં પણ તેને એક પણ પ્રાણી ન મળ્યું। સાંજ પડી, અંધકાર છવાયો અને શિકારીને ભય લાગવા લાગ્યો। શિવલિંગ પાસે અજાણ્યો ઉપવાસ। રાત્રે સુરક્ષાના કારણે શિકારી એક વૃક્ષ પર ચડી ગયો। આ વૃક્ષના નીચે એક શિવલિંગ હતું, જેની તેને જાણ પણ નહોતી। શિકારી આખી રાત જાગતો રહ્યો, કારણ કે તેને ભય હતો। તે વારંવાર વૃક્ષના પાંદડા તોડી નીચે ફેંકતો, જેથી કોઈ જાનવર આવે તો અવાજ થાય, પરંતુ એ પાંદડા સીધા શિવલિંગ પર પડતા હતા। આ પાંદડા હતા બિલ્વપત્ર, અજાણ્યા ભાવે થયેલું પૂજન। રાત્રે થોડી થોડી વારે શિકારી પોતાના પાણીએથી તરસ બુઝાવતો, અને એ જ પાણી શિવલિંગ પર ટપકતું। બિલ્વપત્ર, જલ અર્પણ, આખી રાત જાગરણ, અજાણ્યા ભાવે પૂર્ણ મહાશિવરાત્રી વ્રત થઈ ગયું। શિકારીને ખબર પણ નહોતી કે તે મહાન પૂજન કરી રહ્યો છે। ભગવાન શિવની કૃપા। સમય પસાર થયો, શિકારીનું જીવન પૂરું થયું। યમદૂત તેને લેવા આવ્યા, પણ એ જ ક્ષણે શિવગણો પ્રગટ થયા। ભગવાન શિવએ કહ્યું, આ ભક્તે અજાણ્યા ભાવે મહાશિવરાત્રીનું વ્રત કર્યું છે, આ મારો ભક્ત છે, અને શિકારીને મોક્ષ પ્રદાન થયું। મહાશિવરાત્રીનું મહાત્મ્ય। આ કથાથી આપણે શું શીખીએ? ભગવાન શિવ ભાવના ભૂખ્યા છે, વિધિ કરતા ભાવ મહત્વનો। અજાણ્યા ભાવે કરેલું સત્ય પણ ફળ આપે છે। મહાશિવરાત્રી આત્મશુદ્ધિની રાત છે। આ દિવસે કરેલું ઉપવાસ, જાગરણ, શિવ નામ સ્મરણ જીવનના પાપો નાશ કરે છે। વિડિયો સમાપ્તિ એન્ડિંગ। વોઇસ ઓવર। મિત્રો, જો તમે મહાશિવરાત્રીના દિવસે શ્રદ્ધાથી માત્ર ઓમ નમઃ શિવાય જાપ પણ કરો, તો પણ ભગવાન શિવ પ્રસન્ન થાય છે। જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, અને આ વિડિયો તમારા પરિવાર સાથે શેર કરો। જય ભોલેનાથ, હર હર મહાદેવ। જો